वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरि कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामी नारायण। श्री हरि चरित्रामृत सागर पूर्णवमो तरंग 47मो भगवान स्वामीनारायण सर्वै गाममां बिराजमान छे। भोजन करी मुकुंदानंद ब्रह्मचारी ने टकोर करी छे। नित्यानंद स्वामी जेवा संत ने थाळा आपवा माटे आज्ञा करी छे। अने नित्यानंद स्वामी केवा बुद्धिशाळी, बृहस्पति करता पण विशेष बुद्धिशाळी छे। महाराज एम बोल्या, अमे पण एमनी बुद्धिना पारने पामीए नहीं। आवा भगवान श्रीहरिना वालाए संत एना महाराजे गुणगान कर्या। त्यारबाद भगवान श्रीहरि वात करे छे, भगवाननी आ दिव्य मूर्ति एटली अद्भुत शोभी रही छे। स्वामी लखे छे, हरि सम ओरन होवत कोवु, हरि सम ओरन होवत कोवु, सबसे पर समझ हे जो सोवु, सबसे पर समझ हे जो सोवु, मनुष्य तन में विचरत तोई, मनुष्य तन में विचरत तोई, जैसे के तैसे दिव्य हे सोई, जैसे के तैसे दिव्य हे सोई। श्रीहरिनी समान अन्य कोई थई सकतु नथी, आ समझण सौथी पर छे। एटले के भगवान ने सर्वोपरि समझवा ए समझण सौथी श्रेष्ठ समझण छे। न तत् समश्चाभ्यधिकः कुतोऽन्यः, सबसे पर समझ हे जो सोव, सौथी श्रेष्ठ समझण आ छे। एटले के आनाथी विशेष बीजू कई समझवा जेवू छे नहीं। अने बीजू समझवा जेवू शू छे, श्री हरि तो मनुष्य देहे विचरता होय तो पण तेवा अने तेवा ज दिव्य छे। गई काले आपणे वात श्रवण करता हता, वात अधूरी हती। चालू कथा प्रसंग छे, केवी सरस वात आवी। मनुष्य तन में विचरत तोई, मनुष्य तन में विचरत तोई, जैसे के तैसे दिव्य हे सोई, जैसे के तैसे दिव्य हे सोई। आ रीतनी समझण छे तेने शुद्ध संप्रदायनु ज्ञान जाणवू। हवे वचनामृतमां महाराज एम कहे, भगवान ने जीव ज्यारे यथार्थ जाणे छे ने त्यारे काम क्रोध आदिक दोषने टाळवा मेहनत नथी करवी पड़ती, सहजे टळी जाय छे। महाराजना शब्दो, आ होल में अंधकार होय अने अंधकार ने दूर करवो होय दादा तो लाकड़ी मारो तो दूर थाय, लातो मारो तो दूर थाय, माथा पछाड़ो तो दूर थाय,
आके ना तो क्यों हाथ जोड़ो तो दूर थाय। आ होल माथी अंधकार ने दूर करवा माटे एक स्विच पाड़ी दो, लाइट ऑन करी दो तो वगर मेहनते वगर उपाधिए अंधकारी नी मेते क्या जतो रे खबर पण ना पड़े पड़े ने। बस आपणी अंदर भगवान सिवायनी बधी वातनु ज्ञान छे, आज अज्ञान छे। जे जाणवा जेवा छे, जे मेळवा जेवा छे, जे पामवा जेवा छे, जे भजवा जेवा छे, ए भगवाननु ज्ञान आपणने नथी। एटला माटे तो आपणे भટકીએ છીએ। એ હૈયાના ફૂટ્યા હરી સંગે હે તન કીધું, હૈયાના ફૂટ્યા હરી સંગે હે તન કીધું, કામ ક્રોધ લોભ આ બધા દો સહેજે ટળી જાય છે। વચનામૃત ગઢપુર મધ્ય પ્રકરણનું 13મું। કેવી મહારાજે વાતો કરી, ચાલો ભગવાનને ઓળખવા એટલે શું? ભગવાનને ઓળખવા એટલે ભગવાનના સ્વરૂપનો નિશ્ચય કરવો, ભગવાનના સ્વરૂપને જાણવું। ભગવાનના સ્વરૂપને જાણવું એટલે ઉપાસના। ચાર શબ્દ છે, ભગવાનને ઓળખવા, એ પ્રગટ પ્રભુની આજ કરો ઓળખાણ રાજ, સિદ્ધને ભટકો છો તમે ચતુર સુજાણ। મુક્તાનંદ સ્વામીનું આ કીર્તન, નંદ સંતોના બધા કીર્તનો, બધા હિન્દુ ધર્મના શાસ્ત્રો, તમે વેદો લો, ઉપનિષદો લો, બધા શાસ્ત્રો, બ્રહ્મવિદ બ્રહ્મેવ ભવતી, વેદોએ કહ્યું। કેવી સરસ આપણા શાસ્ત્રોમાં બધી વાતો છે। ઉપનિષદોમાં તમે જો, નાયમાત્મા પ્રવચનેન લભ્ય ન મેધયા ન બહુના શ્રુતેન, પ્રવચનથી પરમાત્મા પ્રાપ્ત નથી થતા, ભગવાન બુદ્ધિ ગમ્ય નથી। નાયમાત્મા પ્રવચનેન લભ્ય ન મેધયા ન બહુના શ્રુતેન, તો ભગવાનને કેવી રીતે મેળવવા, કેવી રીતે જાણવા? ભગવાનને જાણે તો ભગવાન જેવો થાય, પણ કેવી રીતે જાણવા? ધ્યાનથી સાંભળજો, કેટલી સરસ આ વાત છે, કલ્યાણના માર્ગની સર્વશ્રેષ્ઠ આ વાત છે। ભગવાનને ઓળખવા, ભગવાનને જાણવા, ભગવાનના સ્વરૂપનો નિશ્ચય કરવો અથવા ભગવાનની ઉપાસના, ભગવાનની સ્વરૂપનિષ્ઠ, આ પાંચ શબ્દ લઈ લે। આ બધી વાત અલગ અલગ શાસ્ત્રોમાં આવે છે, એનો સાર શું છે? પહેલી વાત, ભગવાનની ઓળખાણ એટલે ભગવાનને દિવ્ય સમજવા। દિવ્ય સમજવા એટલે કેવા? આલોકમાં છે, મનુષ્યના દેહમાં ફરે છે, માણસની જેમ હસે છે, જમે છે, બોલે છે, રડે છે, બીમાર થાય છે, સાજા થાય છે, આ બધું દેખાય આપણને, તેમ છતાં મનુષ્ય જેવા નથી એમ જાણવું, એને શું કહેવાય? ભગવાનને દિવ્ય જાણ્યા કહેવાય। ચાર બાબત આપણે ગઈકાલે વાત કરી હતી જે અધૂરી છે, દિવ્ય જાણવા, પ્રગટ જાણવા, કરતા હરતા જાણવા અને સર્વોપરી જાણવા। આપણે થોડું સમજી લઈએ, ધ્યાનથી સાંભળજો। વડતાલમાં હરિમંડપની બહાર એક ચટાઈ પાથરી છે, એક પિતાંબર ધારણ કર્યું છે, ઉઘાડું શરીર છે, પદ્માસન લગાવ્યું છે, ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન છે। એવામાં ઝવેર ભક્ત મહારાજના દર્શન કરવા આવ્યા। આવી સલૂણી, આવી સુંદર, ઉઘાડું શરીર છે અને ભગવાન શ્રીહરિ, એટલી અલૌકિક અદ્ભુત મૂર્તિ જોઈ ઝવેરભાઈએ પ્રશ્ન પૂછ્યો, મહારાજ આપના અદ્ભુત દર્શન થયા તો મહારાજ મારે જાણવું છે, શું જાણવું છે બોલો ને? કે મહારાજ અહીંયા તમે આવા છો તો અક્ષરધામની મૂર્તિ કેવી હશે? સમજાણું તમને? અરે નરેન્દ્ર મોદી અમેરિકા આવે તો પણ શું કહેવાય? ઇન્ડિયાના પ્રાઇમ મિનિસ્ટર। એ રશિયા જાય તો પણ શું કહેવાય? અમે ઇન્ડિયાના પ્રાઇમ મિનિસ્ટર।
હવે અમેરિકા આવે ને કહો કે તમે અમેરિકામાં આવ્યો તો આટલા સરસ લાગો છો, તો ઇન્ડિયામાં પ્રાઇમ મિનિસ્ટરથી કેવા લાગતા હશો? તો કેવા લાગે, કંઈ જુદા લાગે? આ પ્રશ્ન પૂછનારની શું કહેવાય આપણે? અણસમજણ કહેવાય. કહેવાય ને, થોડું વચનામૃત પણ આપણે જોતા જઈએ. વચનામૃત છે ગઢપુર પ્રથમનું 9મું. આ બધી વાતો મહારાજે વારંવાર સમજાવી છે, આપણે ધ્યાનથી સાંભળી નથી, પાકી કરી નથી, એટલે તો કાચબ છે. પ્રથમનું વચનામૃત 9મું મહારાજના પ્રસાદીના શબ્દો વાંચું છું, યાદ રાખવા જેવા છે. સ્વામિનારાયણ હરે, પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, શ્રી કૃષ્ણ ભગવાનનો પ્રત્યક્ષપણે નિશ્ચય કર્યો હોય. કયો શબ્દ વાપર્યો મહારાજે? નિશ્ચય. એક શબ્દ આવે એટલે બીજા 4 શબ્દ તમારે સમજવાના. ભગવાનની ઓળખાણ કરી હોય, અથવા ભગવાનને જાણ્યા હોય, અથવા ભગવાનની ઉપાસના કરતો હોય, અથવા ભગવાનની દ્રઢ સ્વરૂપ નિષ્ઠા છે. આ 5 શબ્દ છે, નિશ્ચય, ઉપાસના, સ્વરૂપ નિષ્ઠા, જાણવા અને ઓળખ્યા. શ્રી કૃષ્ણ ભગવાનનો પ્રત્યક્ષપણે નિશ્ચય કર્યો હોય અને તેની ભક્તિ કરતો હોય અને તેના દર્શન કરતો હોય. આ ઝવેરભાઈ એ ભક્તિ પણ કરતા હતા, દર્શન પણ કરતા હતા, ભગવાનની થોડી ઘણી તો ઓળખાણ પણ હતી. હવે સાંભળો, તો પણ જે પોતાને પૂર્ણ કામ ન માને અને અંતઃકરણમાં ન્યૂનતા વર્તે, ગોલોક વૈકુંઠાદિક ધામને વિશે આને આ ભગવાનનું તેજોમય રૂપ છે તે મને જ્યાં સુધી દેખાયું નથી ત્યાં સુધી મારું પરિપૂર્ણ કલ્યાણ થયું નથી. એવું જેને અજ્ઞાન હોય, અજ્ઞાનના 2 અર્થ થાય, એક અવળું જ્ઞાન એને પણ અજ્ઞાન કહેવાય અને અધૂરું જ્ઞાન એને પણ અજ્ઞાન કહેવાય. જગતના જીવોને અવળું જ્ઞાન હોય છે એટલે અજ્ઞાની છે, અને આપણે બધા સત્સંગમાં, હું પણ આવી ગયો એમાં, આપણી પાસે અધૂરું જ્ઞાન છે એટલે આપણે કેવા છીએ? અજ્ઞાની છે. જ્ઞાન અધૂરું છે અને આપણે માનીએ છીએ કેવું? પૂરેપૂરું, એટલે આપણે મહાઅજ્ઞાની છીએ. આંધળા માણસો હતા, હાથથી જોવા ગયા, એકે પૂંછડી પકડી, રાજી થઈ ગયો, ઓહો આ તો દોરડી જેવો છે. બીજાએ પગ પકડ્યા, આ તો થાંભલા જેવો છે. ત્રીજાએ પીઠ પકડી, એ તો કે આ તો ભીત જેવો, દિવાલ જેવો છે. અને ચોથાએ કાન ઝાળેલો, આ તો સુપડા જેવો છે. અને ચારે ચાર ઝઘડ્યા, લોહી લુહાણ થઈ ગયા, એકાબીજાના માથા ફોડ્યા. પાંચમા માણસે પૂછ્યું, ભાઈ શું છે? તો કે અમે હાથથી જોયો, પેલો કે આવો, પેલો કે આવો, પેલો કે આવો, પેલો કે આવો, નિર્ણય કરો. પેલો માણસ ખડખડાટ હસવા લાગ્યો, ભાઈ અધૂરી રીતે તમારી ચારેની વાત સાચી, અને પૂરું પૂરેપૂરું જોવામાં આવે તમારા ચારે ચારેની વાત ખોટી. સમજાણું તમને? અધૂરું જ્ઞાન એ પણ અજ્ઞાન છે. મહારાજ એમ કહે છે, આવી રીતે જેને અજ્ઞાન હોય તેના મુખથી ભગવાનની વાત પણ ન સાંભળવી લો. આગળ સાંભળજો, અને જે પ્રત્યક્ષ ભગવાનને વિશે દ્રઢ નિષ્ઠા રાખે, પ્રત્યક્ષ ભગવાનને વિશે, પ્રત્યક્ષ એટલે આપણી આંખની સામે, અત્યારે કોણ છે? આ પિયુડા મહારાજ. તમારા ઘરમાં મંદિરમાં મૂર્તિ, તમારી પૂજાની મૂર્તિ, તમારા ઘરના સિંહાસનમાં બેઠેલી મૂર્તિ, અને જે પ્રત્યક્ષ ભગવાનને વિશે દ્રઢ નિષ્ઠા રાખે અને તેને દર્શને કરીને પોતાને પરિપૂર્ણ માને અને બીજું કંઈ ઈચ્છતો નથી, તેને તો ભગવાન પોતે બળાત્કારે, શબ્દ જુઓ મહારાજ કેવો વાપર્યો, બળાત્કારે પોતાના ધામને વિશે, પોતાના ઐશ્વર્ય અને પોતાની મૂર્તિઓ છે તેને દેખાડે છે. લો ઝવેરભાઈ મહારાજને પ્રશ્ન પૂછે કે અક્ષરધામની મૂર્તિ કેવી હશે, અને મહારાજે ઝવેરભાઈને ફરી એ જ વાત કરી. અક્ષરધામમાં મહારાજ એક ચટાઈ પાથરી છે, પિતાંબર પહેર્યું છે, શરીર ઉઘાડું છે, પદ્માસન વાળ્યું છે અને બિરાજમાન છે. ઝવેરભાઈએ કહ્યું, મહારાજ આ લોકની વાત નથી કરતો, અક્ષરધામનું પૂછું છું, સાંભળો બરાબર. મહારાજે ફરીવાર એ કહ્યું, 3-3 વાર મહારાજે આ વાત કરી. ઝવેરભાઈ અકળાઈ ગયા, મહારાજ તમે મારી વાતને સમજી શકો છો કે નથી સમજી શકતા? હું અક્ષરધામની વાત પૂછું છું,
મંદ મંદ હસતા મહારાજે ચપટી વગાડી ઝવેરભાઈને સમાધિ. અક્ષરધામમાં ગયા. આનંદકોટી મુક્તો બેઠા છે. કોટી કોટી સૂર્ય ચંદ્રને ઝાખું કરે એવું અલૌકિક તેજ જોયું ને તેજના મધ્યમાં સોનાના સિંહાસન ઉપર એ જ ચટાઈ પાથરી છે. પીતાંબર પહેર્યું છે, ઉઘાડું શરીર છે અને પદ્માસન વાળ્યું છે. આવી મૂર્તિ જોઈ ઝવેરભાઈ આંખો ચોળે. આ શું? મુક્તો હાથ જોડીને સ્તુતિ કરે છે. થોડી વાર પછી સમાધિ પૂરી થઈ. ઝવેર ભક્ત જ્ઞાની હતા, સંત સમાગમ કરતા હતા, પોતાની ભૂલ ઓળખી ગયા, દંડવત કરવા લાગ્યા. હાથ જોડી મહારાજ પાસે માફી માગી, મહારાજ મારી ભૂલ થઈ ગઈ, હવે સમજાણું. આપ જેવા અહીં બિરાજો છો એવા જ અક્ષરધામમાં છો, અને જેવા અક્ષરધામમાં છે એવા જ અહીંયા છે. સમજી ગયા? હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરી અને મુક્તાનંદ સ્વામી મહારાજે કહ્યું, સ્વામી ધર્મ ભક્તિથી પ્રગટ થયું જે સ્વરૂપ તે આ અક્ષરધામમાં બિરાજમાન છે તે, અને હરિકૃષ્ણની મૂર્તિ આ ત્રણમાં ફેર સમજે છે એના કલ્યાણમાં ફેર છે. આને દિવ્ય ભાવ કહેવાય. હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ છે એમાં ધાતુ ભાવ નથી. આ પિયોડા મહારાજની મૂર્તિ છે એમાં પાષણનો ભાવ નથી. ભગવાનની મૂર્તિમાં નિર્દોષપણું, ભગવાનની મૂર્તિમાં અલૌકિકપણું, ભગવાનની મૂર્તિમાં અદ્ભુતપણું, આનું નામ દિવ્ય ભાવ છે. વચનામૃત અંત્યનું 38મું મહારાજના પ્રસાદીના થોડા શબ્દો વાંચીએ. દિવ્ય ભાવ સમજવો અતિ જરૂરી છે. સાગરમાં મહારાજે વાત કરી, આ સત્સંગનું ફળ એ દાસપણું છે અને દિવ્ય ભાવ છે. આપણે સત્સંગ કરતા કરતા સફળ બનીએ, ફળવાન બનીએ. તમે આંબાનું બીજ વાવો, પાણી નાખો, ખાતર નાખો, ધ્યાન રાખો, ત્યારે 5-10 વર્ષે એ ફળવાન બને ત્યારે સરસ મજાની કેરી આવે. એમ આપણો સત્સંગ સફળ થયો ક્યારે જાણવો? કે આપણામાં દાસપણું આવે અને દિવ્ય ભાવ આવે. આપણામાં દાસપણું આવે અને સંતો ભક્તોમાં દિવ્ય ભાવ આવે. આ સત્સંગ કર્યાનું ફળ છે. ઘણા આંબાને છે ને કેરી 2 વર્ષે આવે. કલમી આંબા તો 1 વર્ષમાં કેરી આપતા થઈ જાય. ઘણા આંબાને 10 વર્ષે આવે અને ઘણા આંબાને આવતી જ નથી કેરી. સમજાય છે વાત? આ સત્સંગમાં કેવું છે? ઘણા આંબા એટલા થાય લાંબા તો પણ આવતી નથી કેરી. કેવી અદ્ભુત મહારાજે વાત કરી. સત્સંગ કર્યાનું ફળ આપણામાં દાસપણું આવે એ, અને સંતો ભક્તોમાં દિવ્ય ભાવ આવે. આ સત્સંગ કર્યાનું ફળ છે. ત્યારે સત્સંગ સુફળ બન્યો, ફલવાન બન્યો. અઘરું છે. ભેરે રેવત જો દિન રાતે સાગર, ભેરે રેવત જો દિન રાતે, જે રાત દિવસ જોડે રહેતા હોય ને એને એનો મહિમા સમજવો અઘરામ અઘરી વાત છે. સંતો ભક્તોની સાથે રહેતા હોય ને એમાં દિવ્ય ભાવ લાવો લોઢાના ચણા છે, લાગે આપણને દેહભાવ જ દેખાય. આનું આમ ખાવાનું, આમ બોલવાનું, આમ કરે છે, તેમ કરે છે, પણ એના સદગુણ દેખાવા અઘરા છે. અત્યારથી અભ્યાસ કરો. હરિ હરિ જન મે જે સોભાવા તે સો હોત હે આપ સ્વભાવા. ભગવાન, ભગવાનના સંત, ભગવાનના ભક્ત એમાં જેવો ભાવ થાય ને એવો આપણો સ્વભાવ થાય. અદ્ભુત વાતો છે આ બધી. ચાલો પહેલી વાત, ભગવાન સંત ભક્ત એને વિશે દિવ્ય ભાવ છે ને એની ઓળખાણ છે, એનો નિશ્ચય છે, એનો પરિચય છે. ખ્યાલ આવ્યો ને તમને? કાર્યાણીમાં દરબારો સાથે સ્નાન કરવા મહારાજ ગયા. ધુપકા મારતા હતા અને દરબારો રમૂજ કરતા હતા. મહારાજ પણ જેવા ભક્ત એવાની સાથે ભળી જતા, એમની ઉદારતા હતી. એમાં પછી ડૂબકી દાવ શરૂ કર્યો, ઝાડવા પર ચડીને અંદર પડવાનું. જ્યાં પડવા જાય મહારાજ કે ઉભારો, એક શરત છે, માથે પાઘડી પહેરીને પડવાનું છે. અરે મહારાજ, કૂદવામાં પાઘડી પહેરવાની હોય? પહેરવાની છે બસ, આજ્ઞા એટલે સારું. પાઘડી પહેરીને બધા પાઘડા પહેરી ઉપર ચડ્યા. મહારાજ કે ઉભારો. પણ શું છે મહારાજ? બીજી શરત છે. શું? અહીંયાથી પડવાનું
પણ પાઘડી પલળવા દેવાની નહીં. બધા ઉત્સાહમાં હતા, અરે મહારાજ કંઈ વાંધો નહીં, પલળવા દે, ચાલો પૂરું. પણ વિચાર્યું નહીં આમ કંઈ પોસિબલ છે. મહારાજ કે ઉભારો, શું છે, જેની પાઘડી પલળી જશે એને ફરીવાર ધુપકો મારવા નહીં મળે. એક પછી એક જે પડે ને મરેલા બગલા જેવી પાઘડી થઈ જાય. ધુપકો મારે પાઘડી કોરી રહી અને દરબારો હસતા હસતા મહારાજને કે મહારાજ હવે તમારો વારો, ત્રણ છોગલાવાળી પાઘ મૂકો માથે, મારો ધુપકો. મહારાજે છોગલાવાળી પાઘ મૂકી, ઉપરથી કૂદકો માર્યો, કમર સુધી પાણી વાળીને અટકી ગયા. એક છાંટો પણ પાણીનો પાઘને અડ્યો નહીં. ત્યારે દરબારોએ ઉપર ઊભા ઊભા કહ્યું, મહારાજ તમે તો ભગવાન છો ને, એટલે હા આવું બીજાથી ન થાય. મહારાજ કે મેં કૂદ્યા પછી ભગવાન કે પહેલાંય હતા? શું પૂછ્યું? આ કૂદ્યા પછી જ અમે ભગવાન થયા કે પહેલા હતા? દરબારોએ હાથ જોડ્યા, બસ પ્રભુ તમારી આટલી જ કૃપાની જરૂર છે, આવો દિવ્ય ભાવ અમને અખંડ રહેતો નથી. મનુષ્ય ભાવ આવી જાય, મિત્ર ભાવ આવી જાય, સખા ભાવ આવી જાય. ભગવાનને સદા દિવ્ય જાણવા. નંબર બે, ભગવાનને પ્રગટ જાણવા. દિવ્ય જાણ્યા પછી પણ ભગવાનને પ્રગટ જાણવા થોડા અઘરા છે. શ્રીજી મહારાજની સાથે રહેનારા, ભજનારા, ભગવાનને અતિ અલૌકિક રીતે જાણનારા દાદા ખાચર, મહારાજ ધામમાં ગયા, અકળાઈ ગયા, મહારાજ જતા રહ્યા જતા રહ્યા, માથા પછાડે અગ્નિમાં પડવા તૈયાર થયા છે એવી કથા છે. દાદા ખાચરને પકડી રાખ્યા, ગોપાળાનંદ સ્વામીએ દાદા ખાચરને પકડ્યા છે, આટલા વિરાહતુર બન્યા. પછી તો શ્રીજી મહારાજે પ્રગટ થઈને દર્શન આપ્યા. દાદા ખાચરને દર્શન આપી મહારાજે હાર પહેરાવી અને દાદાને ઠપકો આપ્યો, દાદા આટલા આટલા વર્ષો સુધી તમે સત્સંગ કર્યો, અમારી સાથે રહ્યા, ભૂલી ગયા અમે આ સત્સંગમાં સદા પ્રગટ છીએ, આવવું જવું આ બધી અમારી લીલા છે, અમે આ સત્સંગમાં અખંડ પ્રગટ છીએ. દાદા ખાચરને મહારાજે કહ્યું, અમે મૂર્તિ દ્વારા પ્રગટ છીએ, શાસ્ત્રો દ્વારા પ્રગટ છીએ, સાધુ દ્વારા પ્રગટ છીએ, આચાર્ય મહારાજ દ્વારા પ્રગટ છીએ, આ સત્સંગમાં અમે સ્થાપેલી આ પરંપરામાં અમે સદા પ્રગટ છીએ છીએ ને છીએ. બોલો. બ્રહ્માનંદ સ્વામી વિરહાતુર બન્યા, ગોપીનાથજીની મૂર્તિમાંથી નીકળી દર્શન આપ્યા. રામ પ્રતાપજી વિરહાતુર બનતા હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાંથી નીકળી દર્શન આપ્યા. બોટાદના ભગા દોશી મોટા શ્રીમંત શેઠ, એને વસવસો રહ્યો, મહારાજની પૂજા રસોઈ નહોતા આપી શક્યા બરાબર, ઉદાર થઈને પોતાની ભૂલ દેખાણી, અપાર દુઃખ થયું. ભગવાને આટલી સંપત્તિ આપીનું સેવા ન કરીશું, ધિક્કાર છે મને, ધિક્કાર છે મારી સંપત્તિને. મહારાજ તો ધામમાં જતા રહેલા. અને પછી ગોપાળાનંદના દર્શન કરવા આવે, સ્વામી વડતાલથી ઉમરેઠ હતા, ઉમરેઠ સુધી આવે. સ્વામીએ 10 ઉપનિષદનું ભાષ્ય પૂરું કરેલું. ભગાદોશી અચાનક આવ્યા, ખૂબ રાજી થયા સ્વામી. ભગાદોશી પાસે પૂજન કરાવ્યું, બધા સંતોને બેસાડ્યા, બોલાવ્યા, અને ભગાદોશીએ બધા સંતોને ચંદનની અર્ચા કરી, કંકુનો ચાંદલો કર્યો, ચોખા લગાવ્યા, ધોતિયું ઓઢાડ્યું અને બધા સંતોને ફૂલના હાર પહેરાવવાની એટલું રડ્યા, સ્વામી તમારી કૃપા તો થઈ પણ મહારાજની સેવા રહી ગઈ. ગોપાળાનંદ સ્વામીને થયું, ભગા દોશી જેવા આવા ભક્તરાજ થોડીક કાચબ છે હજી, ભગા દોશી આમ કેમ કરો છો તમે? બસ મહારાજ સાધુમાં પ્રગટ છે, તમે સાધુની પૂજા કરી એટલે મહારાજની પૂજા થઈ ગઈ માની લો, પણ એમ માની લે, એમ માની શકે કોઈ? સ્વામીએ ત્યારે, સ્વામીના એક સેવક હતા કેશવદાસ સ્વામી, એમને સમાધિ કરાવી, સમાધિમાં ગયા, સમાધિમાં એમણે જોયું, એવા જ વસ્ત્ર, એવા જ ધોતિયા, એવો જ ચાંદલો, એવી જ અર્ચા, આ બધું દિવ્ય દર્શન જોયું. અને અક્ષરધામમાં મહારાજની પણ એવી જ પૂજા થયેલી જોઈ અને આવીને બધી વાત કરી, ત્યારે ભગા દોશીને શાંતિ થઈ, સંતોષ થયો કે આ મહારાજ તો આ સાધુમાં પ્રગટ છે. તેવાલો સંતો મારે છે રે, સલુણી છબી સહજાનંદ સુખકારી રે, સલુણી છબી
भगवान ने प्रगट जाणो। सर्वत्र छेम नहीं, मारी सामे छे, मारी साथे छे, अखंड महाराज मारी साथे छे। नंबर त्रण, भगवान ने करता हरता जाणवा। आ एक एक थी एक एक स्टेप अघरा छे। दिव्य जाणवा अघरा छे, पण एना करता प्रगट जाणवा ए दादा खाचर ब्रह्मानंद स्वामी अनुभवी सके, आटली अघरी वात छे। एना करता मोटी वात कई, करता हरता जाणवा। કાર્યાણીનું વચનામૃત નવમું, ભગવાનને કરતા જાણવા, કરતા હરતા સમજવા, એ જ પરમ કલ્યાણ છે। કલ્યાણને અર્થે વચનામૃતમાં મહારાજ જ્યાં જ્યાં વાત કરી ત્યાં બધી જગ્યાએ શાસ્ત્ર માત્રનો સાર આટલો જ છે, ભગવાનને કરતા હરતા સમજવા। સુખ આવ્યું, દુઃખ આવ્યું, સાનુકૂળતા પ્રતિકૂળતા, જન્મ મૃત્યુ, યશ અપયશ, બધી પરિસ્થિતિમાં આ બધી મારા મહારાજની લીલા છે। ગઢપુરમાં દાદા ખાચરના પિતાજી એભલ ખાચર, બહુ સારા હરિભક્ત, આપ સર્વે જાણો છો। એમાં બન્યું એવું કે ગઢપુરમાંથી નીકળતા હશે ને એક આખલો રસ્તામાં બેઠેલો, આખલાને થોડો તુકારો કર્યો એમણે। હવે આ તો આટીદાર પ્રાણી, આખલાને એમ આંગળી સિંધાઈ નહીં, અને આખલો પછી તો એવો વિફર્યો, એભલ બાપુની પાછળ પડ્યો। બાપુ દોડીને ડેલામાં જતા રહ્યા, ડેલો બંધ કરી દો માણ માણ, પણ હવે ગમે ત્યારે ડેલાની બહાર નીકળે ને પેલો આખલો સામે આવી જાય। એભલ બાપુ એવા ડઘાઈ ગયા, એવા ડરી ગયા, દરબારગઢના ડેલાની બહાર ન નીકળે। મહારાજને ખબર પડી, મહારાજ સુધી વાત આવી। મહારાજ કે એભલ બાપુ, અમે મળ્યા ને તમે આખલાથી ડરો છો? એભલ બાપુ કે અરે મહારાજ, મારી નાખે આ તો। મહારાજ કે ચાલો અમે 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 તમારી જોડે આવીએ, ચાલો બાર। એભલ બાપુ કે નહીં મહારાજ, રેવા દો। મહારાજ કે પણ અમે આગળ ચાલશું। અરે મહારાજ, આ આખલો છે, આ માણસની જાત નથી, પશુ છે। શ્રીજી મહારાજ કેવી લીલા કરી, બાપુને કે નહીં તમને બહાર લઈ જ જવા છે। કાંડું ઝાલી મહારાજ એમને પરાણે બહાર લઈ ગયા। બાપુ તો થર થર ધ્રુજે, હા આખલો જ દેખાય એમને, અખંડ વૃત્તિ થઈ ગઈ। મહારાજને કે મહારાજ મહારાજ મારેથી નહીં, મહારાજ તમે આગળ, મહારાજ કે હું આગળ ને તમે પાછળ। એમાં શ્રીજી મહારાજ આગળ અને એભલ બાપુ પાછળ, બધા તમાશો જોવે શું મહારાજે લીલા કરી છે। અને પેલો આખલો એમના દૂતની જેમ આવ્યો, દોડતો દોડતો, હા, અને એભલ બાપુએ રાડ નાખી, મહારાજ ભાગજો, એ તો પાછળ હતા, આગળ તો મહારાજ હતા। જેવો મહારાજ પાસે આવ્યો, મહારાજ એના બે સિંગડા પકડી લીધા, માથું પકડી લીધું, બરાબર હાથે આમ આમ દબાઈ દીધું, આખલો ઉભો રહી ગયો। આવું ઉદ્ધત પ્રાણી મહારાજનો હાથ હડ્યો, એવું સ્થિર શાંત બની ગયો, ઊંધા પગે આખલો ચાલતો જાય, મહારાજ એને ધક્કો મારતા જાય, એભલ બાપુ પાછળ નિર્ભય થઈને ચાલવા લાગ્યા। હવે તો મહારાજ કે બાપુ ચિંતા ન કરતા, આવો મારી પાછળ, આજે આને ગામની બહાર કાઢીએ, આખું ગામ જોવે। શ્રીજી મારે ધક્કો મારે, ઊંધા પગે આખલો ચાલે, પાછળ પાછળ એભલ બાપુ નિર્ભય થઈને ચાલે। આમ કરતા કરતા ગઢપુર ગામની ભાગોળ સુધી આવે ને પછી મહારાજ એવી હાંકલ મારીને ઊભી પૂંછડી આખલો એવો ભાગ્યો, એવો ભાગ્યો, એવો ભાગ્યો। મહારાજે કહ્યું, હવે તમે નિર્ભય રહેજો, આ આખલો ક્યારેય પણ આ ગામની અંદર નહીં આવી શકે, તમને હેરાન નહીં કરે, જાઓ। એભલ ખાચર પગમાં પડી ગયા, રડી પડ્યા, અરે મહારાજ તમે તો ભગવાન છો। શ્રીજી મહારાજે ઠપકો આપ્યો, મહારાજ કે અમે કેટલું કીધું તો એ બહાર નીકળવા તૈયાર નહોતા, આટલું કામ તો અમારા વચને તમે કરી શકત, હવે કીધું હોય તો કરે એ ઘનશ્યામ દાદા। કરતા હરતા કોણ છે? ભગવાન છે। એમાં પણ સારું થાય ત્યારે કરતા દેખાય છે, પણ નબળું થાય ને ત્યારે કરતા નથી દેખાતા। ઘણીક વાર નબળું થાય ત્યારે, કોઈકનું મૃત્યુ થાય ત્યારે આપણે શું બોલીએ? ભગવાનની ઈચ્છા। પણ સારું થાય ત્યારે નથી સમજાતું। ભગવાનને દરેક પરિસ્થિતિમાં કરતા જે કંઈ થાય છે, એ મારી મરજી વિના રે, કોઈથી તરણું નવ તોડાય, ભગવાનની મરજી વિના ઘાસનું તરણું પણ કોઈ તોડી ન શકે, બીજું કેમ થાય?
આપણે ભૂલી જઈએ છીએ. આજના દિવસે પ્રભુ મારી એક જ પ્રાર્થના, તારું કરતાપણું મનાય, તુહી તુહી અખંડ થાય. તારું કરતાપણું મનાય, તુહી તુહી અખંડ થાય. અઘરું છે, અઘરામાં અઘરું છે. આ તો આપણા ઉપર આવે ને ત્યારે મહારાજ વડતાલથી થોડી વાતો કરી દઉં દાદા, મજા. આ સમજવાની વાત છે, સર્વોપરી સમજણ છે, સમજવા જેવું જ આ છે, જાણવા જેવું જ આ છે. વડતાલથી ગઢપુર જતા હતા, એમાં સામેથી એક સંઘ આવે છે, લગ્ન કરીને આખી લગ્નની જાન આવે છે. એમાં બન્યું એવું, લગ્નમાં બધા ઘરેણાક ડબ્બામાં ભર્યા છે, એ ડબરો ખોવાયેલો, એટલે બધા આકળા વ્યાકળા ને જે નીકળે બધાને પૂછે. એમાં મહારાજને સંતો ભક્તો નીકળ્યા, એમને પૂછ્યું કે અમે જતા હતા ને આવી રીતે થયું ને આ બધું ચોરાઈ ગયું છે, તમને ખબર છે કંઈક એનો કંઈ અણસાર છે, કોઈક માણસ એવો વિચિત્ર નીકળ્યો હોય ને આવું લઈને નીકળ્યો હોય? મહારાજ કે હા અમને ખબર છે. કોણ? બધાના હાથમાં આમ ઝેળ આવવા મળી, હાથમાં આવે એટલે ભૂખા બોલાવી દઈએ. મહારાજ કે અમને ખબર છે, અમારા પાર્ષદો ઊભા ને, પાછળ પેલો ઊભો ને, એણે ચોરી કરી છે. હવે આટલું કે ઇન્ડિયામાં કોઈ જોવે ખરા? પેલા હરિભગતને જે માર્યો છે, જે માર્યો છે, સપાટા બોલાવ્યા. હા, પેલો બૂમો પડે, અરે મહારાજ, અરે મહારાજ, મેં ક્યાં ચોરી કરી? પણ કોણ સાંભળે? કોણ આ જગતમાં કોણ સાંભળે? બૂમો પાડે બિચારો. હા, એમાં 5-7 મિનિટ થાય, પેલા સંઘનો જ એક માણસ દોડતા દોડતા આવે, બૂમો પાડો, એ ઉભારો ઉભારો, ડબ્બો મળી ગયો, ડબ્બો મળી ગયો. હવે આ લોકોનું શું મતલબ હતું? આ લોકોને કોઈને મારવો એ નહોતો, કોઈને તારવો એ નહોતો, એને મતલબ કેની જોડે હતો? આ ડબ્બો સાંભળો ને, ડબરો સાંભળો ને, એટલે બધા ઉભા રહી ગયા, બધાનું ધ્યાન તૂટી ગયું. બધા ડબરો ક્યાં છે એમાં, અમારા ઘરેણા ક્યાં છે, બધા તૂટી પડ્યા, ત્યાં જતા રહ્યા. ટૂંકમાં પેલા હરિભગતને એવો મારેલો, મહારાજ પાસે આવીને કે મહારાજ વગર વાકે મને માર ખવડાવ્યો. મહારાજ કે તમે અમારી સાથે ફરો, 7 જન્મ સુધી તમારે ભોગવવાનું લખ્યું હતું, અને આ બધા તમારા છે ને બધા લેણિયાત હતા, અને આ બધા તમને લેણું ચૂકવવા માટે 7-7 જન્મ સુધી વેર વાળવાના હતા. અમને એમથી આજ મોકો મળ્યો છે, તો અમારા હરિભગતને 7 જન્મ દુઃખી કરો, એના કરતાં 7 મિનિટમાં અમે પતાવી દીધું. અરે મહારાજ, પણ મારા હાડકે હાડકા. આજના દિવસે પ્રભુ મારી એક જ પ્રાર્થના, હા તારું કરતાપણું મનાય, તુહી તુહી અખંડ થાય. અઘરી વાત છે ને, એના કરતા હવે છેલ્લી અઘરી વાત છે ભગવાનને સર્વોપરી જાણવા. પૂજ્યપાદ ગુરુજીનું સૂત્ર છે ને, સર્વોપરી તો મારો એક મહારાજ છે, સુખ આવે દુઃખ આવે. મહારાજ ગઢપુરમાં હતા, એક કરશન કરીને હરિભગત નવો, ખૂબ બીમાર, એના સગાવાલા આવ્યા, મહારાજને પ્રાર્થના કરી, દર્શન દેવા પધારો. એટલે મહારાજ સંતો ભક્તો સાથે દર્શન દેવા આવ્યા, એના ઘરે સાકરનો મોટો થાળ ભરીને તૈયાર રાખેલો. મહારાજ આવ્યા, બેઠા બાજુમાં, સગાવાલા બધા રડવા લાગ્યા, વાતો કરવા લાગ્યા. અચાનક મહારાજ ઊભા થઈને જતા રહ્યા. આ લોકો બૂમો પાડતા, અરે મહારાજ, અરે મહારાજ, તમે દયા કરો, કૃપા કરો, શું થયું, શું પ્રોબ્લેમ છે? પણ મહારાજે કોઈનું સાંભળ્યું નહીં, સડસડાટ પાછા વળ્યા, દરબારગઢમાં આવીને બિરાજમાન થયા. સંતો ભક્તોએ પૂછ્યું, મહારાજ તમે સામે ચાલીને ગયા, એના ઘરે બેઠા, એની બધી વાતો સાંભળી, અને પાછા ઉતાવળા આવતા રહ્યા, જવાબ આપ્યો નહીં, આ તમારી લીલા બરાબર હશે પણ અમને સમજાણી? મહારાજે કહ્યું, અમારો હરિભગત હોય, અમને ભગવાન જાણતો હોય તો તમે જોયું નહોતું, પગમાં લોઢાનું કાંડું બાંધ્યું હતું. એ લોઢાના કડા બાંધવાથી જો તાવ ઉતરી જતો હોય તો અમને શા માટે બોલાવો છો? દોરા ધાગા મંત્ર તંત્ર અંધશ્રદ્ધા, એના ભગવાન સ્વામિનારાયણ, આ એવી અણસમજણ છે.
ભગવાનને જાણવા કરતા પણ ભગવાનને સર્વોપરી જાણવાને, જે કંઈ ઐશ્વર્ય થઈ રહ્યું છે, થયું હતું અને થશે, તે બધું મને મળ્યા જે મહારાજ, તેનાથી જ થાય છે. બોલો, બસ આને શું કહેવાય? ભગવાનને સર્વોપરી જાણ્યા કહેવાય. આવી રીતે ચાર રીતે ભગવાનને જાણવા, એ સર્વોપરી સમજણ છે, એ શુદ્ધ સંપ્રદાયનું જ્ઞાન છે, એ જ સાચું જ્ઞાન છે. એવી સમજણવાળાને ધર્મ ભક્તિ વૈરાગ્ય જ્ઞાન એ ચાર ઉપર નિત્ય તાન હોય એમ જે સમજે, એમ સમજે. અગણિત તેજના પુંજમાં શ્રીરી સદા મૂર્તિમાન રહ્યા છે, મૂર્તિમાં અપાર તેજ રહ્યો છે, તેણે કરીને મૂર્તિનો આકાર દેખાતો નથી. આવી ભગવાનની અદ્ભુત મૂર્તિ છે. પરંતુ હવે શાસ્ત્રમાં જ્યાં પરંતુ આવે ત્યાં સીધા બેસી જવાનું, ટટ્ટાર બેસવાનું. હવે આ પ્રોબ્લેમવાળી વાત આવે છે, એટલે સમજવા જેવી વાત છે, આટલી જ ખામી છે. પરંતુ આંખમાં જેને છારી આવી ગઈ હોય તેને પાસે ઊભેલો માણસ પણ દેખાતો નથી. આપણને શું પ્રોબ્લેમ છે? મોતી આવી ગયા છે બે આંખે, અને થોડા થોડા કાચા ને એકદમ પાકા, આશિત ભગત જેવું. આશિત ભગત જો કે સારું, ડબલ ડબલ દેખાય નહીં તમને તો, એટલે બે આંખે ચાર વસ્તુ દેખાય, એટલે તમારે સારું કહેવાય. છારીવાળાને તો દૂરનું ન દેખાય, નજીકનું ના દેખાય. છારી આવી ગઈ હોય તેને પાસે ઊભેલો માણસ પણ દેખાતો નથી. તેને માત્ર શબ્દનું જ્ઞાન રહે છે, આકારની વિગત કહી શકતો નથી. તે મનુષ્યને આકાર દેખ્યામાં આવતો જ નથી, તેનાથી શું એમ કહી શકાય? કોઈ આકાર છે જ નહીં. મોટા મોટા ઋષિઓએ આવી બાબતના ગ્રંથોની રચના કરી છે. તેમાં સુજ્ઞ ઋષિઓએ પોતાને જેવું ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થયું તેવી ભગવાનની મૂર્તિ કહી હોય છે. તેમણે કંઈ પોતાનું અજ્ઞાન લખ્યું હોતું નથી, પરંતુ લોકો તે કંઈ જાણતા નથી એમ માનીને ભરમાઈ જાય છે, અને જે પોતે ભ્રમમાં ફસાયેલા હોય તે બીજાને પણ ભરમાવે છે. લો, અંધેન નિયમાના યથાંધા, આવું લખ્યું શાસ્ત્રોમાં. એક આંધળો કોઈની સહાય શોધતો હતો કે કોઈ મને મળે, રસ્તો પાર કરાવે. એમાં એક બીજા ભાઈ મળી ગયા, હાથ પકડી લીધો, ચાલો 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 ચાલો. બે જણા ઉપડ્યા, વાતો કરતા જાય, ચાલતા જાય, વાતો કરતા જાય. અડધો કલાક આવે, કયું ગામ આવ્યું? પેલા કે કયું ગામ આવ્યું? આ કઈ છે? પેલો કે કઈ શેરી આવી? પેલો કે ભાઈ હું તમને પૂછું છું. પેલો કે હું તમને પૂછું છું. પણ શું છે? હું છે ને આંધળો છું, મને દેખાતું નથી. કહો ને. ત્યારે પેલો એમ માથું કૂટ્યું, ભાઈ હું પણ, મને એમ કે તું મને રસ્તો બતાવીશ, આને એમ કે તું મને રસ્તો બનાવ. બંને પહોંચે ક્યાં દાદા? ક્યાં પહોંચે? બે બહેરા માણસો બકાલું લેવા ભેગા થયા, સંભળાય નહીં, શાકભાજીની દુકાન ઉપર ભેગા થયા, અને જે વાતો કરે, આ બોલે કંઈક અને પેલો સાંભળે જુદું, અને પેલો બોલે કંઈક અને સમજાય જુદું. અંધેન નિયમાના યથાંધા, ભ્રમવાળા માણસોએ આવી ભ્રમિત વાતો કરી, પોતે તો ભ્રમમાં હતા, આખા સમાજને ભ્રમમાં નાખી દીધો. આંધળાની પાછળ આખું જગત આંધળું બની દોડે તેના જેવું થયું છે. લો, કેટલાક લોકોને આ ભ્રમ ભ્રાંતિની વાત ગમી ગઈ, તેનાથી તેણે વિધિ નિષેધને ખોટા કરી નાખ્યા. કેવા ભ્રમિત થયા! વિધિ અને નિષેધ, શાસ્ત્રની આજ્ઞાઓ પણ ખોટી છે. સ્વર્ગ નરક કોણે જોયું છે? ઈટ ડ્રિંક એન્ડ બી હેપી, આવી જ વાતો કરવા લાગ્યા. મોટા મોટા બુદ્ધિશાળી પંડિતોએ વેદ અને પુરાણને ભણી ભણી વિધિ નિષેધને, સાધનોને ન્યૂન ગણ્યા, ખોટા ગણ્યા. કલ્યાણને માર્ગે ચાલેલાને માટે વિધિ અને નિષેધ તો નેત્ર છે. વિધિ અને નિષેધ એટલે કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. ડૂઝ એન્ડ ડોન્ટ્સ, રાઇટ એન્ડ રોંગ, શું કરવું એને વિધિ કહેવાય અને શું ન કરવું એને નિષેધ કહેવાય. એટલે કે ભગવાનની આજ્ઞા, આજ્ઞાના બે પ્રકાર છે, વિધિરૂપ આજ્ઞા અને નિષેધરૂપ આજ્ઞા. ભગવાનના મૂર્તિના બળમાં આવી ગયેલા પણ ભગવાનની મૂર્તિના મર્મને ન સમજનારા લોકોએ ભગવાનના મૂર્તિના બળે કરીને આજ્ઞાને ખોટી કરી નાખી, વિધિ નિષેધને મિથ્યા કરી નાખ્યા. એ પણ મોટા વિદ્વાનોએ, પંડિતોએ. અને આંધળો વ્યક્તિ બીજાને પણ ખાડામાં નાખે એવી દશા થઈ. કલ્યાણને માર્ગે ચાલેલા માટે વિધિ અને નિષેધ તો નેત્ર છે, તેનો કહેવાતા બુદ્ધિશાળી પંડિતોએ ભણી ભણીને નાશ કર્યો. જ્યાં સુધી દેહનું અનુસંધાન રહે ત્યાં સુધી વર્ણાશ્રમનો ધર્મ મુખ્ય છે. સુખદેવજી, સંકાદિકો, કપિલ, દત્તાત્રેય, જડભરત એ બધા મહાન થઈ ગયા. તેઓને દેહનું ભાન નહોતું રહ્યું, છતાં તેમણે વિધિ નિષેધ રૂપી નેત્રોને રાખ્યા હતા. પોતાના આત્માથી પરસ્વરૂપ અંતર્યામી એવા સનાતન શ્રીહરિને
જે પોતાના હૃદયમાં ધારે છે તેઓ અનુપમ અને સર્વોત્તમ સુખને માને છે, સમજે છે. નિત્યાનંદ સ્વામીની ઉપર કૃપા કરીને શ્રીહરિ આવી વાતોને નિત્ય પ્રત્યે કહેતા. આ વાત કોના માટે હતી? નિત્યાનંદ સ્વામી જેવા મહાન, પ્રકાંડ, બુદ્ધિશાળી સંત આ વાત સમજી શકે. જે વાત મહારાજને મુક્તાનંદ સ્વામી કરતા હોય, જે વાત મહારાજને ગોપાળાનંદ સ્વામી કરતા હોય, જે વાત મહારાજને નિત્યાનંદ સ્વામી કરતા હોય, કેટલી મહિમાવંત વાત હોઈ શકે ને? આવી સમજવા જેવી મુદ્દાની વાત છે. આવી વાતો મહારાજ નિત્યાનંદ સ્વામી સાથે નિત્ય કરતા. નિત્યાનંદ મુનિ જ્યારે શ્રીહરિને પૂછતા ત્યારે શ્રીહરિ નિત્ય અગાધ આવી વાતો કરતા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતામૃત સાગરના નવમ પૂરમાં સભામાં શ્રીહરિએ નિત્યાનંદ સ્વામી આગળ વાત કહી. એ નામે 47મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.